હાલમાં કોરોના સંક્રમણની મહામારીનો સમગ્ર વિશ્વ સામનો કરી રહ્યું છે ત્યારે આણંદના એક તબીબે ભારતીય વૈદિક પરંપરા અનુસાર જળનીતિ અને વાજુ પદ્ધતિથી કોરોના સંક્રમણને રોકી શકાય છે તેવું સંશોધન કર્યું છે અને કોરોના પોઝિટિવ દર્દીઓ પર રિસર્ચ માટે સરકાર પાસે મંજૂરીની માંગ કરી કોરોના સંક્રમણને રોકવા માટે સામાન્ય રીતે હાથ સેનેટાઇઝ કરવાનું કહેવાય છે પરંતુ કોરોના વાયરસનો ચેપ ફેલાવવાનો મુખ્ય સ્ત્રોત મોં અથવા તો સાઇનસ દ્વારા વાયરસ શરીરમાં પ્રવેશ કરે છે કોઈ રોગને શરીરથી દૂર રાખવા માટે ભારતીય પરંપરામાં સ્વચ્છતાને મહત્વ આપવામાં આવ્યું છે અને વૈદિક પરંપરામાં નાકને સ્વચ્છ રાખવા માટે જલનીતિ અને વાજુ પદ્ધતિ છે જેમાં સ્વચ્છ પાણી એક નાકમાંથી કાઢીને બીજા નાકમાંથી બહાર કાઢવામાં આવે છે આ જ ઉપયોગ આધુનિક સમયમાં પણ એટલો જ કારગત છે ખાવાનો સોડા અને મીઠાના પાણીવાળા મિશ્રણથી જો દિવસમાં બે વાર જલનીતિ કરવામાં આવે તો નાક સ્વચ્છ રહેશે અને તેનાથી કોરોના સંક્રમણ થવાની શક્યતાઓ ઘટી જાય છે દાયકાઓથી સંશોધન થયેલું છે કે સરફેટન અને મીઠાના પાણીના ઉપયોગથી જૂના અને હઠીલા નાક અને સાઇનસના ચેપની સારવાર અસરકારક રીતે થઈ શકે છે અને તે પણ ન્યૂનતમ આડ અસરની સાથે અને આનાથી કોરોના સંક્રમણને પણ ઘટાડી શકાય છે અંગે આણંદના ડોક્ટર સુજય જોશીએ સંશોધન કરતા આનાથી કોરોના ચેપગ્રસ્ત દર્દીઓને ઝડપથી સાજા કરી શકાય તે માટે દર્દીઓ પર પરીક્ષણ કરવા સરકાર પાસે મંજૂરી માગી છે સાબુ પણ સરફેટન જ છે અને તેનાથી કોઈ આડઅસર થતી નથી જ્યારે આનાથી નાક અંદરથી ધોવામાં આવે તો નાક સાઇનસ અને મોઢાના પાછળના ભાગમાં જ્યાં વાયરસનો લોડ સૌથી વધુ હોય છે ત્યાંથી વાયરસને અસરકારક રીતે ઘટાડી શકાય છે અને સંક્રમણ પણ અસરકારક રીતે ઘટાડી શકાય છે કાન નાક ગળાના નિષ્ણાંત ડોક્ટર સુજય જોશીના આ સંશોધનને અન્ય તબીબો દ્વારા પણ સમર્થન આપ્યું છે અને આ અંગે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારને પણ રજૂઆત કરી આ સંશોધન દ્વારા કોરોનાગ્રસ્ત દર્દીઓ પર પરીક્ષણ કરવાની માંગ કરી છે તબીબ સુજય જોશીનું કહેવું છે કે આ પદ્ધતિથી કોરોનાની સારવાર ચોક્કસ થઈ શકે તેના હજુ સુધી પુરાવા નથી પણ તેનાથી સંક્રમણને ચોક્કસપણે રોકી શકાય છે હવે એમાં એવું છે કે કોરોનાની અસલ બીક રોગ કરતા એના સંક્રમણની છે હવે જ્યારે લોકડાઉન ખુલી ગયું છે આપણે જોઈ રહ્યા છીએ કે કેસીસ વધતા જ જાય છે હું છેલ્લા બે મહિનાથી એક પ્રયત્ન કરી રહ્યો છું કે એક રિસર્ચ શક્ય થઈ શકે જેમાં આપણી જે પ્રાચીન સમયની પદ્ધતિ છે જલનીતિની અને મુસ્લિમ્સમાં વજુની એને આપણે પાછા પ્રસ્થાપિત કરીએ અને એમાં મારી રિસર્ચથી મને જાણવા મળ્યું છે કે એક એવું સોલ્યુશન છે જેને સરફેક્ટન્ટ સેલાઇન સોલ્યુશન કહેવાય એનાથી જે આપણે જલનીતિ અથવા જેને ઇંગ્લિશમાં નેઝલ ડુશિંગ કહીએ અને વજુ પણ કહીએ અથવા નેઝલ વોશ કહીએ જે આપણે એને 30-30 ml સવારે અને સાંજે કરીએ તો એનાથી સારી એવી સંભાવના છે કે આપણા નાક પેરાનેઝલ સાઇનસિસ અને ઓરોફેરિંગ્સમાં રહેલા જે વાયરસીસ છે એનું પ્રમાણ ઘટે એનાથી સ્પષ્ટ રીતે ફાયદો આ થશે કે જે ઓલરેડી સંક્રમિત દર્દી હશે એના કેસમાં આ એરિયા જે રિપોઝિટરી કે રિઝર્વોયર હોય વાયરસીસનો એમાં વાયેબલ વાયરસનો લોડ ઓછું થશે એટલે જીવતા વાયરસનો લોડ ઓછું થશે એટલે જ્યારે એના મોઢામાંથી માઇક્રો ડ્રોપલેટ અથવા ડ્રોપલેટ ચારે બાજુ પસરશે એમાં વાયરસનો લોડ ઓછું હશે એટલે સંક્રમણની સંભાવના ઘટશે અને ધારો કે આપણે પણ કોઈ એવી જગ્યા બહાર જઈને આવીએ જ્યારે આપણને બીક હોય કે કદાચ હું સંક્રમિત થયો હોઉં તો પણ જે આપણે ઘરે આવીને એક સરળ ઉપાય આ આપણે કરીએ તો શક્યતા છે કે જે વાયરસ પણ એન્ટર થયા હોય નાકમાં કે સાઇનસિસમાં તો એને ઘર કરવાનું ટાઈમ ના મળે અને આપણે એની પહેલા જ એને ધોઈને મારી શકીએ સર એપ્રુવલ પ્રોસીજર ક્યાં સ્ટેજ ઉપર છે આપની વાતની હ્યુમન રાઇટ્સ એથિકલ કમિટીની પરમિશન બે જગ્યા પેન્ડિંગ છે અને એ લોકોને મેઇન વાંધો ત્યાં જ છે કે આપણે આને કેવી રીતે પ્રૂવ કરીશું કારણ કે જે ગવર્મેન્ટની હવે ટેસ્ટિંગ પોલિસી બદલાઈ છે એમાં આપણે ટેસ્ટ પોઝિટિવ તો કરે છે પણ એના પછી જે 10મા દિવસે દર્દીને કોઈ બીજા લક્ષણો ના હોય જેમ કે શ્વાસમાં તકલીફ કે બીજું કંઈ ના હોય તો 10મા દિવસે એને એમને એમ રજા આપવામાં આવે છે જ્યારે અમારે જરૂર છે કે અમે બે ગ્રુપમાં આ ટેસ્ટિંગ કરીએ એક ગ્રુપ જે કે 30 કે 35 દર્દીઓનો હોય જેમાં આપણે આ નેઝલ વોશ આપીએ અને બીજા 30-35 દર્દીઓને આ નેઝલ વોશ ના આપીએ અને બંને ગ્રુપને કમ્પેર કરીએ કે ક્યારે એ PCR એટલે સ્વોબ ટેસ્ટ નેગેટિવ થાય છે એનાથી આ વસ્તુ બહુ સ્પષ્ટ રીતે પ્રૂવ થશે
હવે મજાની વાત આ છે કે આપણે 20-25 દર્દીઓમાં ઓલરેડી આણંદ સિવિલ હોસ્પિટલમાં આનો ટ્રાયલ આપી ચૂક્યા છીએ અને જે શરૂઆતથી આપણી ફાઇન્ડિંગ હતી એ પ્રમાણે અસરકારક હતું અને દર્દીઓ વહેલી તકે નેગેટિવ થતા હતા, પણ આપણે અત્યારે એને પ્રમાણિત કરી શકતા નથી બીકોઝ HREC પરમિશન વગર એની કોઈ પ્રમાણિકતા હોતી નથી. આ કોઈ લિમિટ નથી, આ તો પ્રાચીન કાલથી ચાલતું આવ્યું છે અને જે લોકો કરે છે રેગ્યુલરલી એ તો વર્ષોથી કરે છે. મને એવું સાંભળવા મળ્યું છે કે આપમાંથી અમુક ભાઈઓ જલનીતિ રેગ્યુલરલી વર્ષોથી કરે છે, તો એમાં એવી કોઈ એવું કોઈ બંધાણ નથી. કદાચ બહુ નાનો ટેણીઓ હોય તો આપણે એને ના કરાવી શકીએ, કેમકે એને સમજણ ના હોય કે એને એક્ઝેક્ટલી શું કરવાનું છે, પણ જેટલા એડલ્ટ હોય એ લોકોમાં તો આમાં કોઈ પ્રોબ્લેમ દેખાતી જ નથી.